हेलो फ्रेंड्स, वेलकम टू ऋषि's किचन। आज આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ જલ્દીથી બની જાય તેવી મીઠાઈ ઇન્સ્ટન્ટ કલાકંદ। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। કલાકંદ બનાવવા માટે મેં અહીંયા લીધું છે 200 ગ્રામ પનીર, અડધો કપ દૂધ, 1.5 કપ મિલ્ક પાવડર, 1/4 કપ ખાંડ, અડધી ચમચી ઇલાયચી પાવડર, 1 ચમચી ઘી, 1/4 કપ ડ્રાયફ્રૂટની કતરણ જેમાં મેં કાજુ, બદામ અને પિસ્તા લીધેલ છે। સૌથી પહેલાં પનીરને નોનસ્ટિક પેનમાં છીણી લઈશું। પનીરના જો કોઈ મોટા ટુકડા રહી ગયા હોય તો તેને હાથ વડે મસળી લઈશું। તેમાં દૂધ, મિલ્ક પાવડર, ખાંડ ઉમેરીશું। બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરીશું। કલાકંદ બનાવવા માટે મિશ્રણ તૈયાર છે। ગેસની ફ્લેમ ચાલુ કરી મધ્યમ તાપ રાખીને મિશ્રણને સતત હલાવીશું। ખાંડ ઓગળશે એટલે મિશ્રણ પાતળું થશે અને આ કલાકંદને બનતા 8 થી 10 મિનિટનો સમય લાગે છે। મિશ્રણ પાતળું થાય એટલે જે ડ્રાયફ્રૂટ લીધા છે તેમાંથી અડધા ડ્રાયફ્રૂટ ઉમેરીશું અને અડધા સજાવટ માટે રાખીશું। સારી રીતે મિક્સ કરીશું। મિશ્રણ પાતળું થયા પછી તેને બનવામાં ટાઈમ લાગતો નથી। મિશ્રણને સતત હલાવીશું। 2 થી 3 મિનિટમાં મિશ્રણ ઘટ થઈ ગયું છે। તેમાં ઘી ઉમેરીને સારી રીતે મિક્સ કરીશું। કલાકંદમાં ઘી ઉમેરવાથી સારી એવી ચમક આવે છે। મિશ્રણ પેનથી જુદું પડવા લાગે ત્યાં સુધી સતત હલાવીશું। મિશ્રણ પેનથી અલગ થઈ ગયું છે। ગેસ બંધ કરી ઇલાયચી પાવડર ઉમેરીને સારી રીતે મિક્સ કરીશું। ટ્રેમાં બટર પેપર મૂકીશું। કલાકંદ માટે મિશ્રણ તૈયાર છે, તેને ટ્રેમાં સેટ કરીશું। કલાકંદને ડ્રાયફ્રૂટથી સજાવટ કરીશું। ડ્રાયફ્રૂટને પ્રેસ કરીશું જેથી તે કલાકંદ સાથે સારી રીતે સેટ થઈ જાય। 1 કલાક માટે રૂમ ટેમ્પરેચર પર સેટ થવા માટે રાખીશું। 1 કલાક પછી સારી રીતે સેટ થઈ ગયું છે। હવે તેના પીસીસ કરીશું। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કલાકંદ મીઠાઈ કેટલી પરફેક્ટ બની છે। ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી। અને જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો। રિશિ's કિચન ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા સાઈડ પર આપેલ બેલ આઇકોનને પ્રેસ કરજો જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે। થેન્ક યુ ફોર વોચિંગ।